મિત્રો આજે ફરીવાર વ્લોગ બનાવું છું ને ગાડી લઈને જઈ રહ્યો છું જોગણીમાં દર્શન કરવા। હું ને મારો ટેણીયો ભત્રીજો જે આ રહ્યો દેખાતો તો નથી પણ તો તમને બતાવી દઉં સાહેબ કે જઈ રહ્યા છીએ આજ પહેલી વાર જોગણીમાં દર્શન કરવા લુજરા કેનાલે। જો તમે પણ દર્શન કરી જ લેજો। મારા વ્લોગની અંદર જોગણીમાનું મંદિર તમને હું બતાવી દઈશ। અત્યારે તો હું ગાડી લઈને ત્યાં જઈ રહ્યો છું। મળીએ આગળ ત્યાં મંદિરે જઈને, ઠીક છે? તો મિત્રો અત્યારે જઈ રહ્યા છે જોગણીમાં દર્શન કરવા અને તમે જોઈ લો કે ગાડી લઈને જઈ રહ્યો છું જોગણીમાં ને એક નાનો મારો ભત્રીજો છે જે મારી સાથે છે। હવે અમે પહોંચ્યા છીએ રોડે, બસ થોડા જ સમયની અંદર તમે જે જોઈ રહ્યા છો એવી જે થોડા સમયની અંદર અમે જોગણીમાં મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ। તમને પણ ત્યાં જઈને જોગણીમાનું મંદિર બતાવું કે કેવું છે ત્યાં અંદર જોગણીમાનું મંદિર બહુ મસ્ત છે। હવે ડાયરેક્ટ અમે પહોંચી ગયા હાઈવે, થોડા સમય પછી પાછા મળી ઓલો પહોંચી ગયા છીએ અને આ છે મોટો લીમડો ને આ છે ત્યાં નીચે લીમડા નીચે જોગણીમાનું મંદિર છે। બહુ મસ્ત છે અને પરચા પણ બહુ સારા છે જોગણીમાના। માને એમના હો, ના માને ને કાંઈ ને જય જોગમાયા। મારા બીજાજી છે ને મારો પ્રાણીઓ છે, જય જોગમાયા। આ મંદિર છે જોગણીમાનું ને ત્યાં અખંડ જ્યોત પણ ચાલુ હોય છે કાયમી। જો કેટલી મસ્ત સુવિધા છે, દેવ ધીરે ધીરે જમાવટ થઈ રહી છે। જો નારિયેળનો ટીંબો પણ મોટો થયો છે અને આ છે ચબૂતરો અને કેનાલ છે આ જોગણીમાં, જે કેનાલવાળી જોગણીમાં તરીકે પ્રખ્યાત મંદિર છે આ રોય। જય જય કર્યું, જય જય કર્યું કે ભલું કરજો કે બે હાથ જોડે, હા બે હાથ જોડે હકરે ભલું કરજો કે હા એમ। જય જોગમાયા રાજ રાખજે, મારા બ્લોગરને બધા એને સુખી રાખજે। જોગણીમાં આવ્યા છીએ ને આવીને દર્શન કરી લીધા છે ને હવે જઈએ ઘરે પાછા। ફરી નવો બ્લોગ બનાવીશું ત્યારે મળશું।